चलो गुड आफ्टरनून बाळको, आज आप धोरण चार विषय अंग्रेजी एम यूनिट फोर अवर हेल्पर्स जो आप डिसेम्बर महीना सिलेबस हो जुयुत। आज फरी एक वीडियो में आप आखा पाठन रिविजन कर लैसु फरी एक बार पीछे आता वीडियो में एट बीजा दिवस पहली तारीख थी आप जान्युआरी महीना यूनिट फाइव है हियर वी आर डांसिंग यूनिट जीशू। आ महीना में आलू यूनिट आ यूनिट जो आप नोट और रिविजन कर लीधे। આપણે ફરી એકવાર ચોપડીમાંથી રિવિઝન આજે કરી લઈએ। યુનિટ ફોર અવર હેલ્પર્સ, પાના નંબર છે 36। અવર હેલ્પર્સ એટલે શું થશે? આપણા મદદગારો। તો શિક્ષકની મદદથી એક્ટિવિટી એક, શિક્ષકની મદદથી આ ગીત અભિનય સાથે ગાઓ। તો શું છે? આઈ એમ અ ટેલર મેકિંગ ક્લોથ્સ, હું દરજી છું કપડાં સીવતી। સ્ટીચ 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 માય સ્ટીચ એટલે કે સીવું છું સીવું છું સીવું છું। માય મશીન ગોઝ, મારું મશીન ચાલે છે। આઈ એમ અ કોબલર, હું મોચી છું। મેન્ડિંગ શૂઝ, પગરખા સમા કરતો। રટ ટટ ટટ એટલે કે રટ ટટ ટટ, ઇટ્સ જસ્ટ લાઈક ન્યૂ, તે તદ્દન નવા જેવા લાગતા। આઈ એમ અ ટીચર, હું શિક્ષક છું। ટીચિંગ માય ક્લાસ, મારા વર્ગને ભણાવતી। લિસન સિંગ એન્ડ ડુ, સાંભળો ગાઓ અને કરો। લેટ અસ લર્ન, ચાલો આપણે શીખીએ। આઈ એમ અ પોટર, હું કુંભાર છું। બેકિંગ પોટ્સ, ભઠ્ઠામાં શેકીને માટલા બનાવતો। મોલ્ડ બેક કલર એટલે કે આકાર આપીને, બેક એટલે ભઠ્ઠામાં શેકીને, કલર એટલે રંગ પૂરીને। રેડી ફોર યોર યુઝ, તમારા ઉપયોગ માટે તૈયાર કરું છું। આઈ એમ અ ટ્રાફિક પોલીસ, હું છું ટ્રાફિક પોલીસ। આઈ સ્ટેન્ડ જસ્ટ સો, હું ઊભો રહું છું। લેટિંગ ટ્રાફિક ટુ મૂવ, લોકોને ટ્રાફિકનું શીખવું છું, ટ્રાફિકની સમસ્યાઓ દૂર કરું છું। હેલ્પિંગ પીપલ ટુ ગો, લોકોની મદદ માટે દોડી જાઉં છું। તો આપણે એક્ટિવિટી વનમાં શું શું જોયું? કે દરજી વિશે જોયું, મોચી વિશે, શિક્ષક, પોલીસ અને કુંભાર વિશે જોયું। અને એ રીતના જ પાના નંબર 37 ઉપર આપણે જોઈશું એક્ટિવિટી ટુ, ચિત્ર જુઓ, વાક્ય સાંભળો અને શિક્ષકની મદદથી વાંચો। તો પહેલું હતું હુ ઇઝ શી, તો તેણીની કોણ છે? શી ઇઝ મિસ સીમા શાહ, તે શ્રીમતી સીમા શાહ છે। વોટ ઇઝ મિસ સીમા શાહ એટલે કે શ્રીમતી સીમા શાહ શું છે? મિસ સીમા શાહ ઇઝ અ ડૉક્ટર, શ્રીમતી સીમા શાહ ડૉક્ટર છે। દેખાય છે આપણને બાળકને તપાસ કરતી? શી ઇઝ ઇન ધ હોસ્પિટલ, તેણીની દવાખાનામાં છે। ચલો હુ ઇઝ હી, તે કોણ છે? હી ઇઝ મિસ્ટર અજય પરમાર, તે શ્રીમાન અજય પરમાર છે। વોટ ઇઝ મિસ્ટર અજય પરમાર એટલે કે શ્રીમાન અજય પરમાર શું છે? તો મિસ્ટર અજય પરમાર ઇઝ અ પોસ્ટમેન, કે શ્રીમાન અજય પરમાર ટપાલી છે। હી ડિલિવર્સ લેટર્સ એન્ડ પાર્સલ, તે પત્રો અને પાર્સલો પહોંચાડે છે। ચલો આ પાના પર કયા કયા શબ્દો એક સરખા આવે છે ઓળખો, બોલો અને અહીં લખો। તો કયા કયા આવતા હતા? તો કે એક વુ, પછી વોટ ઇઝ અને આર્ટિકલ એ। ચલો હવે પાના નંબર આપણે 38 ઉપર જોઈશું, એમાં શું હતું? હુ ઇઝ હી, તે કોણ છે? તો હી ઇઝ મિસ્ટર અમિત યાદવ, તે શ્રીમદ અમિત યાદવ છે। વોટ ઇઝ મિસ્ટર અમિત યાદવ, શ્રીમદ અમિત યાદવ શું છે? તો મિસ્ટર અમિત યાદવ ઇઝ અ પોલીસમેન, તો શ્રીમદ અમિત યાદવ પોલીસ છે। હી કેચિસ ક્રિમિનલ્સ, તે ગુનેગારોને પકડે છે। એવી જ રીતના છે હુ ઇઝ સી, તેણીની કોણ છે? શી ઇઝ મિસિસ સોહિની પટેલ, તેણીની શ્રીમતી સોહિની પટેલ છે। વોટ ઇઝ મિસ્ટર સોહિની પટેલ કે શ્રીમતી સોહિની પટેલ શું છે? તો મિસિસ સોહિની પટેલ ઇઝ અ ટેલર, કે શ્રીમતી સોહિની પટેલ દરજી છે। શી શ્યુઝ ક્લોથિસ, તેણીની કપડાં સીવે છે। એ રીતના છે આગળ હુ ઇઝ હી,
તે કોણ છે? હી ઇઝ મિસ્ટર જયમીન પારેખ. તે શ્રીમદ જયમીન પારેખ છે. વોટ ઇઝ મિસ્ટર જયમીન પારેખ? કે શ્રીમદ જયમીન પારેખ શું છે? તો મિસ્ટર જયમીન પારેખ ઇઝ અ બાર્બર. કે શ્રીમદ જયમીન પારેખ વાળંદ છે. હી કટ્સ હેર. તે વાળો કાપે છે. વુ ઇઝ સી? તેણીની કોણ છે? સી ઇઝ મિસિસ દીપા શર્મા. તેણીની શ્રીમતી દીપા શર્મા છે. વોટ ઇઝ મિસિસ દીપા શર્મા? એટલે કે શ્રીમતી દીપા શર્મા શું છે? તો મિસિસ દીપા શર્મા ઇઝ અ નર્સ. એટલે કે શ્રીમતી દીપા શર્મા નર્સ છે. સી ગીવ્સ મેડિસિન્સ ટુ સિક પીપલ. તેણીની બીમાર લોકોને દવા આપે છે. એવી જ રીતના છે આગળ. હુ ઇઝ હી? તે કોણ છે? તો હી ઇઝ મિસ્ટર કિશોરભાઈ સુથાર. તેણીની શ્રીમદ કિશોરભાઈ સુથાર છે. વોટ ઇઝ મિસ્ટર કિશોરભાઈ સુથાર? કે શ્રીમાન કિશોરભાઈ સુથાર શું છે? તો મિસ્ટર કિશોરભાઈ સુથાર ઇઝ અ કાર્પેન્ટર. કે શ્રીમાન કિશોરભાઈ સુથાર સુથાર છે. હી મેક્સ ફર્નિચર. તે લાકડાની ચીજવસ્તુઓ બનાવે છે. એવી જ રીતના છે આગળ. હુ ઇઝ હી? તે કોણ છે? હી ઇઝ મિસ્ટર રામજીભાઈ ચૌધરી. તે શ્રીમાન રામજીભાઈ ચૌધરી છે. વોટ ઇઝ મિસ્ટર રામજીભાઈ ચૌધરી? કે શ્રીમાન રામજીભાઈ ચૌધરી શું છે? તો મિસ્ટર રામજીભાઈ ચૌધરી ઇઝ અ ફાર્મર. કે શ્રીમાન રામજીભાઈ ચૌધરી ખેડૂત છે. હી પ્લાઉસ ધ ફિલ્ડ. તે ખેતર અથવા તો જમીન ખેડે છે. હુ ઇઝ સી? તેણીની કોણ છે? સી ઇઝ મિસિસ પ્રિન્સી ક્રિશ્ચન. તેણીની કુમારી પ્રિન્સી ક્રિશ્ચન છે. વોટ ઇઝ મિસિસ પ્રિન્સી ક્રિશ્ચન? એટલે કે મિસિસ પ્રિન્સી ક્રિશ્ચન શું છે? તો મિસિસ પ્રિન્સી ક્રિશ્ચન ઇઝ અ પાયલટ. એટલે કે શ્રીમતી પ્રિન્સી એટલે અથવા તો કુમારી પ્રિન્સી ક્રિશ્ચન પાયલટ છે. હી સી ફ્લાઇઝ એરોપ્લેન. તે વિમાન ઉડાડે છે. એક્ટિવિટી 3 જોડીમાં કાર્ય કરો. ઉપરયુક્ત વર્ણનમાં દર્શાવેલા વ્યક્તિ વિશે ઉદાહરણ મુજબ વાક્ય લખો. એમાં પહેલું અ પોસ્ટમેન એટલે શું થાય? ટપાલી. તો આમાં આપણે હતું નહીં આને જોઈએ તો ટપાલી કોણ હતા? તો લખવાનું મિસ્ટર અજયભાઈ પરમાર ઇઝ મિસ્ટર અજય પરમાર ઇઝ અ પોસ્ટમેન. એની નીચેનું કાર્ય શું છે? હી ડિલિવર્સ લેટર્સ. તો લખીશું હી ડિલિવર્સ લેટર્સ. એવી જ રીતના છે બીજું ટેલર. તો શું આવશે? મિસિસ સોહિની પટેલ ઇઝ અ ટેલર. સી શ્યુઝ ક્લોથિસ. એ રીતના છે ચોથું બાર્બર. તો મિસ્ટર જયમીન પારેખ ઇઝ અ બાર્બર. હી કટ્સ હેર. એ રીતના છે ચોથું ફાર્મર. તો મિસ્ટર રામજીભાઈ ચૌધરી ઇઝ અ ફાર્મર્સ. હી પ્લાઉઝ ધ ફિલ્ડ. એના છે પાંચમું અ પાયલટ. તો શું આવશે? મિસિસ પ્રિન્સી ક્રિશ્ચન ઇઝ અ પાયલટ. સી ફ્લાઇઝ એરોપ્લેન. તે વિમાન ઉડાડે છે. ચલો પછી છે અ ડૉક્ટર. તો શું હશે? મિસ સીમા શાહ ઇઝ અ ડૉક્ટર. સી ઇઝ ઇન ધ હોસ્પિટલ. પછી છે નર્સ. તો શું હશે? મિસિસ દીપા શર્મા ઇઝ અ ડૉક્ટર. સી ગીવ્સ મેડિસિન્સ ટુ સિક પીપલ. એવી જ રીતના છે કાર્પેન્ટર. તો મિસ્ટર કિશોરભાઈ સુથાર ઇઝ અ કાર્પેન્ટર. સી મેક્સ ફર્નિચર. એના છે નવમું અ પોલીસમેન. તો મિસ્ટર અમિત યાદવ ઇઝ અ પોલીસમેન. હી કેચિસ ક્રિમિનલ્સ. તો એક્ટિવિટી 4 હતા એમાં આપણને ચિત્ર જોઈને આપવાનું હતું. તો પહેલું ચિત્ર શેનું છે? તો ચલો શું છે પહેલું? પોસ્ટમેન. તો શું હશે? પી ઓ એસ ટી એમ એ એન. ચલો બીજું તો કે વાળંદ. તો બે નંબર ક્યાં છે? અહીંયા. તો શું આવશે? બાર્બર. બી એ આર બી ઈ આર. પછી છે ત્રીજું. શું છે? પોલીસમેન. તો પી ઓ એલ આઈ સી ઈ એમ એ એન. અને બે એ ત્રીજું આપે. ત્રીજું બીજું શું છે? પાયલોટ. તો ત્રીજામાં બીજું આવશે પી આઈ એલ ઓ ટી. એ રીતના ચોથું શું છે? તો કે ડૉક્ટર. તો ડી ઓ સી ટી ઓ આર. એ રીતના પાંચમું તો કે ખેડૂત.
તો એફ એ આર એમ ઈ આર, અને છઠ્ઠા નંબર ઉપર શું છે શિક્ષક, તો શું હશે ટીચર, તો ટી ઈ એ સી એચ ઈ આર. તો આપણે આ ચિત્ર જોઈને આપણે કોષ્ટક પૂર્ણ કરવાનું હતું. એવી જ રીતના છે એક્ટિવિટી 5, તમારા શિક્ષકની મદદથી ગેસ વુ ઇઝ હી સીની રમત રમો, એટલે કે ધારવાવાળી રમત રમો, તેની હેલ્પલાઇન અહીં આપેલી છે. તો જુઓ શિક્ષક કાગળની, તમે સ્કૂલ આવ્યા હો તો રમાડે, તો હું આ વખતે સ્કૂલમાં ના આવવાને કારણે એક પણ રમત રમાડતી નથી કે આપણે જોવામાં પણ આવતી નથી, પણ આજે આપણે જોઈ લઈએ. તો શિક્ષક કાગળની દરેક ચિઠ્ઠી પર એક વ્યવસાયનું નામ લખશે અને એક ડબ્બો મૂકશે. એક વિદ્યાર્થી વર્ગમાં આગળ આવશે અને ડબ્બામાંથી એક ચિઠ્ઠી ઉપાડશે. ચિઠ્ઠીમાં લખેલું વ્યવસાયનું નામ વાંચશે અને અભિનય કરશે. એટલે ચિઠ્ઠી હશે, એમાં હું લખીશ ડૉક્ટર, નર્સ, કડીઓ, દરજી, પછી મોચી, સુથાર, ખેડૂત, બરાબર. પછી આવશે અને લગાડશે. પછી હું પ્રશ્ન પૂછીશ કે ગેસ હુ ઇઝ હી અથવા તો શી, તે કોણ છે, તમારે ધારીને કહેવાનું. એટલે આઈ થિંક હી ઇઝ અથવા તો સી ઇઝ, ધારો કે ખેડૂતની એક્શન કરતો હોય તો લખવાનું, કહેવાનું ફાર્મર, તમારે જવાબ આપવાનો રહેશે. એવી જ રીતના છે એક્ટિવિટી 6, તમારા એવા બે મિત્રો શોધી કાઢો કે જેમને નીચે જણાવેલ વ્યવસાય ધંધામાં જોડાવાની ઈચ્છા હોય, તો તેમને નીચે મુજબના પ્રશ્ન પૂછો. ડુ યુ વોન્ટ ટુ બી અ પાયલોટ, એટલે જો તમે તમારા મિત્રોને પૂછો તો અમુકને પાયલોટ, પછી અ નર્સ, ટીચર, ફાર્મર, આ ડુ યુ વોન્ટ ટુ બી સુધી સમયમાં જ આવશે. પછી અ પાયલોટ, અ ડૉક્ટર, એન આર્ટિસ્ટ, અ પોલીસમેન, અ ટેલર, એવું પૂછવાનું. જો એની ઈચ્છા બનવાની હોય તો યશ લખવાની, અને યશ બનવાની ના હોય તો શું લખવાનું, યશ ના હોય તો એ ખાનું કેવું રાખવાનું, ખાલી, એટલે લખી દેવાનું ન. તો તમારો પ્રશ્ન, પહેલો પ્રશ્ન પૂછો તો શું પૂછશો, ડુ યુ વોન્ટ ટુ બી અ પાયલોટ, શું તું પાયલોટ બનવા ઈચ્છે છે, હા કે તો યશ લખવાનું, ના કે તો લખવાનું કશું જ નહીં. ઇન ધ નર્સમાં તો કેવી રીતના પ્રશ્ન પૂછશે, ડુ યુ વોન્ટ ટુ બી અ નર્સ. ચલો ત્રીજો શિક્ષકને પ્રશ્ન પૂછવો હશે તો એ શિક્ષક, એને શિક્ષક બનાવે તો કેવું કેવી રીતના પૂછશે, ડુ યુ વોન્ટ ટુ બી અ ટીચર. પછી ખેડૂત માટે તો ડુ યુ વોન્ટ ટુ બી અ ફાર્મર. એ રીતના ડૉક્ટર માટે તો ડુ યુ વોન્ટ ટુ બી અ ફાર્મર, સોરી ડૉક્ટર. પછી એન આર્ટિસ્ટ તો ડુ યુ વોન્ટ એન આર્ટિસ્ટ, વોન્ટ ટુ બી એન આર્ટિસ્ટ. પછી પોલીસમેન માટે તો ડુ યુ વોન્ટ ટુ બી અ પોલીસમેન, અને એવી જ રીતના દરજી માટે તો ડુ યુ વોન્ટ ટુ બી અ ટેલર. તો જો તમારે બનવાની ઈચ્છા હોય ને તમારે યશ લખવાની, અને તમારા મિત્રને બનવાની ઈચ્છા હોય ત્યાં યશ લખવાની, અને જે મિત્રને બનવાની ઈચ્છા હોય એ બાજુમાં એનું નામ લખી દેવાનું. ચલો બાળકો, હવે એવી જ રીતના આપણે આજે જોઈશું એક્ટિવિટી 7. તો પેલું હતું, મિસ્ટર ફોક્સ ઇન્વાઇટ મીસ ક્રેન ફોર સુપર વન ડે, કે શ્રી શિયાળ કુમારી સારસને વાળવું માટે એક દિવસ આમંત્રણ આપે છે. પ્લીઝ કમ ટુ માય હાઉસ ટુડે ફોર સુપર, મહેરબાની કરીને આજે મારા ઘરે વાળવું માટે પધારજો અથવા તો આવજો. ઓ શ્યોર, થેન્ક યુ, ઓ ચોક્કસ, આભાર. બીજું, મિસ ક્રેન ગોઝ ટુ મિસ્ટર ફોક્સ હાઉસ, કે કુમારી સારસ શ્રી શિયાળને ત્યાં ઘરે જાય છે. યસ ઇટ સ્મેલ ગુડ, હા તેની સુગંધ સરસ છે. એન્ડ આઈ એમ હંગ્રી ટુ, અને હું ભૂખ્યો પણ છું. પ્લીઝ કમ ઇન, મહેરબાની કરીને અંદર આવો. કમ ઇન મિસ ક્રેન, ઓકે, મહેરબાની કરીને કુમારી સારસ અંદર આવો. ધ સુપર ઇઝ રેડી, એટલે કે વાળું તૈયાર છે. ધે બિગિન ટુ ઇટ, તેઓએ ખાવાનું શરૂ કર્યું. મિસ્ટર ફોક્સ કેન ઇટ ફ્રોમ ધ ડીશ, કે શ્રી શિયાળ થાળીમાંથી ખાઈ શકે છે. બટ, એટલે કે પરંતુ, મિસ ક્રેન કેન નોટ, કુમારી સારસ, મિસ ક્રેન કેન નોટ ઇટ ફ્રોમ ધ ડીશ, પણ કુમારી સારસ થાળીમાંથી ખાઈ શકતી નથી. આઈ કેન નોટ ઇટ ફ્રોમ અ ડીશ, હું થાળીમાંથી ખાઈ શકતી નથી. ઓ ઇટ્સ ડિલિશિયસ, ઓ તે સ્વાદિષ્ટ છે. ચોથું, ધ નેક્સ્ટ ડે મિસ ક્રેન ઇન્વાઇટ્સ મિસ્ટર ફોક્સ ફોર સુપર, બીજા દિવસે કુમારી સારસ શ્રી શિયાળને વાળવું માટે આમંત્રણ આપે છે. પ્લીઝ કમ મિસ્ટર ફોક્સ, સુપર ઇઝ રેડી, મહેરબાની કરીને શ્રી શિયાળ આવો, વાળું તૈયાર છે. ઇટ
યસ ઇટ સ્મેલ ગુડ હા તેની સુગંધ સરસ છે આઈ એમ હંગ્રી ટુ હું ભૂખ્યો પણ છું ઓ ઇટ્સ ડિલિશિયસ ઓ તે સ્વાદિષ્ટ છે ઓ નો આઈ કેન નોટ ઇટ ફ્રોમ અ પોટ ઓ નો એટલે કે ઓ નહીં હું કુંજામાંથી ખાઈ શકતો નથી હા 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 તો બાળકો અહીંયા જે આપણું યુનિટ 4નું રિવિઝન કરવાનું હતું તે પૂરું થાય છે. તમે અંગ્રેજીની 4 લાઇન નોટ અને પુસ્તકમાં લખી નાખ્યું હશે અને સ્વાધ્યાયપતિના પણ હું ફોટા પાડીને મોકલી દીધી એ પણ તમે લખી નાખ્યા હશે અને મોઢે કરી નાખ્યું હશે. તો બાળકો આ વિડીયોમાં અહીંયા સુધી, આગળના વિડીયોમાં આપણે આગળ રિવિઝન 1નું રિવિઝન કરીશું અને પછી યુનિટ 5 માટે આપણે આગળ વધીશું. તો બધા યુનિટ 4 મોઢે કરી લેવાની છે. હું શનિવારે યુનિટ 4ની પરીક્ષા લઈશ. તો થેન્ક યુ, ધન્યવાદ. આગળના વિડીયોમાં આપણે આગળ જોઈશું.